भद्रं कर्णे शृणुयाम देवा भद्रं पश्ये माक्षधीर्यजत्राः स्थिरैरङ्गैः यशेम देवहि संयदायुः स्वस्ति न इन्द्रो ब्रह्मयस्तन्नतोऽस्ति यो विश्व
કરીને એટલે બીજું ગ્રંથિ કઈ ગ્રંથિ
अहम करता अहम करोमि हूँ करी शकुं छुं हूँ करी रह्यो छुं जीवन करे के तरत ज फल जन्मे अने फल एटले हूँ भोगता अने फल जन्मे ए फल ना संदर्भ मां हूँ कोण छुं भोगवनार जो शुं थयुं करता एटले क्रिया आवी गई भोगता एटले भोग पण बधुं पछी सर्जन थई जाय छे બહારના પદાર્થો અને અંદરના પદાર્થો અંદરના પદાર્થો એટલે સુખ દુઃખ બહાર જે અનુભવ થાય તે વખતે આપણે ચર્ચા કરી ક્રિયાઓ કરીએ એને કારણે સર્જન થાય એ સર્જન જે સુખ વસ્તુ આવે એને આપણે ભોગવીએ અને અનુભવ જન્મે અનુભવ કેવો છે સુખરૂપી કે દુઃખરૂપી અનુભવ છે આ સુખ અને દુઃખ અંદરનો પદાર્થ કહેવાય અંદરની જે લાગણીઓ છે એને પણ અહીં વાચ્યકર્તામાં ગણી લે છે પદાર્થ આ અંદરના પદાર્થો અને બહારના આ બધા પદાર્થો આ બંને પરસ્પર જોડાયેલા છે કયું પહેલા આવ્યું અને કયું પછી આવ્યું એ કેવું છે આ સર્જન સમજવાની જરૂર છે પેલો પિંગ પોંગ બોલ હોય આમ જાય આમ જાય આમ જાય આમ જાય આમ જાય આમ જાય એવો ફોર્સ મારો કે ત્યાં જાય પછી ત્યાંના ફોર્સથી અહીંયા આવે અહીંના ફોર્સથી ત્યાં જાય જો ટેનિસ કે બેડમિન્ટન કે રમતા હોય આપણે આવા રીતે નાખીએ એ જ પ્રકારે પેલો પ્રત્યુત્તર પાછો અહીંથી થાય એમ આ અંદરના પદાર્થોને કારણે બહારના પદાર્થો બહારના પદાર્થોને કારણે અંદર સુખ દુઃખ કયું પહેલું એ ના પૂછતા પહેલું શું તો કે જીવન જીવ અને જીવને કારણે એને બહારનું સર્જન અને અંદરનું સર્જન આ હોય અને અહી આના માટે પણ એક ગાઈડલાઈન આ પણ એક ભૂમિકાના સંદર્ભમાં થઈ ગયું આ બધું શેના આધારે થઈ ગયું છે આ જીવનો જેવું જ્ઞાન જેવી એની સમજ એ પ્રકારે એની યા એની કૃતિ એ કરો એક વસ્તુ ભોગવે પણ ભોગ કરે અને ભોગવે શેના આધારે એનું જે જ્ઞાન છે એની જે સમજ છે એ પ્રમાણે એ કરે અને જે કરે એ એના મગજમાં ફિટ થઈ જાય એ ભવિષ્ય માટે એને હવે નવું જ્યારે કરે ત્યારે આ અત્યારે જે થયું છે એ શું બની જાય રેફરન્સ પોઈન્ટ ત્યારે શું શું કહું છું વગેરે ચર્ચા કરી કે દરેક ક્રિયા એમાંથી જે ફળ જન્મે છે એની સ્મૃતિમાં આવી જાય છે અને સ્મૃતિ વળી પાછું એને નવું વસ્તુ કરવા માટે પ્રેરે છે જેમ કે આપણે કહ્યું કે ભૂખ લાગી હોય તો અન્ન લઈએ આ અન્નથી ભૂખ શમે છે અન્ન ન હોય તો ભૂખ નથી શમતી આ બંને વચ્ચે બંને જોડાય અન્ન અને ભૂખ ભૂખની નિવૃત્તિ અન્નથી થાય છે એવું મગજમાં બેસી ગયું ભૂખ અને અન્ન જ્યારે જ્યારે ભૂખ લાગે ત્યારે આપણે અન્ન પાસે જઈએ આપણે ભેગા હવે આ વાણી પાછું કે આ વસ્તુ પર ક્રિયા કરાવડાવે ક્રિયા માટે બીજી બધી વસ્તુઓ સાધન ભેગા કરાવે શાંતિ તપેલું ને દ્વાર ને ચોખા ને રસોડું ને અગ્નિ ને બધું કેટલી ભેગું કરાવે વળી પાછી આ ક્રિયા પણ જન્માવે એમ આખું ચાલે યથા વિદ્યા તથા સ્મૃતિ એવું જેનું જ્ઞાન એ પ્રકારે એની સ્મૃતિ આ જગતમાં અસંખ્ય જીવ છે દરેક જીવનો અનુભવ દરેક જીવનું જ્ઞાન દરેક જીવની સ્મૃતિ એ અનુસાર સર્જન થતું જાય છે થતું જાય છે થતું જાય છે બસ એમાં આખું થઈ ગયું પછી એમને છેલ્લે એ પ્રશ્ન થયો આત્મા ઉપર જીવની કલ્પના પહેલા છે અને પછી આ બધું થયું એની જરૂરિયાતના જવાબ રૂપે જેમ આપણે કહ્યા હતી તો વ્યક્તિને આપણે લગ્ન કરાવેલા પછી હવે એને ઘર જોઈએ એને ઘરમાં બધી ઘર વખરી જોઈએ એને બધું જોઈએ એ લાગી આપવું પડે
નોકરી શોધી આપવી પડે, એક વાહન આપી દેવું પડે, જે આપણે બાળકને હોસ્ટેલમાં મૂકીએ, પછી હોસ્ટેલમાં બધું વસાવીએ, ટેબલ એ ખુરશી પછી ક્યાંક રહેતો હોય, હોસ્ટેલમાં તો બધું હોય પણ ક્યાંક રૂમ લઈને એને રાખતો, પણ આનંદ ભણવા ગયો કે ક્યાંય ક્યાંય છોકરાઓ જાય ભણવા, મૂકી આવ્યો આપણે એન્જિનિયરિંગમાં, પછી ત્યાં એક રૂમમાં રહેતા હોય, એ રૂમમાં બધું આપણે વસાવી દે, જેથી કરીને એને બધું ચાલે, કોઈ તકલીફ ના થાય, પણ એને ત્યાં મૂક્યો કારણ કે એ પ્રકારની જરૂરિયાત છે. પછી જરૂરિયાત પૂરી કરવા માટે જે જે જોઈએ, એક નાનું સ્કૂટર લઈ જઈએ, વાહનો લઈ જઈએ, ગેસ લઈ જઈએ, એવી એની જરૂર, જેવો છોકરો અને જેવા આપણે જે રીતે આપણે ઉછે ઘણા થતું કે ક્યાંય મારે એસી જોઈએ, ક્યાંય મારે આ જોઈએ, ક્યાંય આ જોઈએ, તો પછી એવું આપણે આપીએ. મનુષ્યની આ પ્રકારની જરૂરિયાતો, એ જરૂરિયાત એ પ્રકારનું જગત જન્માવડાવે. પણ સૌથી પહેલા અહીંયા પ્રશ્ન શું થાય છે કે જીવન આવ્યો કેવી રીતે, આ બધું આપણે શરૂ છે ના માટે, આ શરૂ કર્યું તો પછી આપણે કોઈ બનાવ્યા ના હોતો તો શું હતું કર્યું, આરામથી આપણે જીવતા આરામથી, એ તને ખબર છે. પણ તરત તરત વિચારનારા વ્યક્તિ તરત આ બધું કર્યું જ ના હોત તો સુખ દુઃખ આ રમત જ શરૂ ના કર્યો હતો તો કોઈ વાંધો જ નહોતો. એ જવાબ હવે આપે, આ કેમ શરૂ થયું, પછી ઝઘડા જે ઝઘડે મારા મારે ઉપર આવી જાય, પછી છૂટા પડે, અને મારા મારી ઉપર એવી થાય કે એમના સાચા માતા પિતા બહાર આવી જાય, એમના સાચા માતા પિતા હોય એમને આમનો આ ઝઘડો છે એવો તીવ્ર ઝઘડો થાય, એ સોલ્વ કરવા માટે આવવું પડે, એવો જ સતત ઝઘડો થાય, એટલે કે તમે રમતા નહીં કાલ કાલ રીતે ભેગા જ ના થાય, ઘરમાં ભાઈ બહેન હોય ને જે ત્રણ ભાઈ એ જ વાર ઝઘડે કરેલા અને તમામ બીજી રીતે ભેગા અને સતત પાસે રમવા તો ઝઘડે થી આપણે શું કાલથી રમવા જ નથી, આજે રમો છો પણ ઝઘડો છો અને પછી અમને એ રાખતો રમવાનો રમો છો તો પછી ભેગા જ ના થશે, ભેગા જ ના થશે. બધા છોકરાઓ ઘરમાં મોટા થાય પછી આપણે શું બધા છૂટા પાડો, હવે બધા છૂટા પાડે ત્રણ ચાર છોકરાઓ હોય ને આવું બધું હોય એટલે મા બાપ શું કરે, ધીમે ધીમે પેલા તો ત્યાં એક ફ્લેટ લઈ લીધો છે, આ બાજુ આમ ફ્લેટ લઈ લીધો છે, આ બાજુ આમ લઈ લીધો છે, બધા છૂટા અમે આમની સાથે લઈશું, થોડી વાર થોડી વાર આમની સાથે લઈશું, આમ કરે અને બધાને છૂટા પાડે, કારણ કે જાણે છે કે આપણે બહુ લાંબુ નહીં, આ બધા બહુ ઘેરાતા છે, પહેલામાં જોઈન્ટ ફેમિલી ચાલુ હતું હવે ના ચાલે, એટલે હવે બધાને છૂટા પાડો, વધારે પકડે આ બધું એ કરતા બધાને છૂટા પાડો, એ માતા કોટ જ ના. અહીંયા પ્રશ્ન શું થાય છે કે હવે સૌથી આ જીવ આવ્યો તો પછી આખો આ સંસાર વધતો ગયો, તો જીવન ક્યાંથી આવ્યો, એ જવાબ હવે આપે, એ બરોબર ત્યાંથી સમજશે સમજશે, આ ક્યાંથી આવ્યો કેમ આવ્યો એનો જવાબ આના જેવો ઇન્ટરનેશનલ જવાબ નથી, જો સમજશો તો અહીં ને અહીં હમણાં ને હમણાં સંસારનું રહસ્ય સમજાય અને નહીં સમજીએ તો અમે ચાલુ કેમ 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 એ ચાલ્યા છે, કેમ આ કેમ દુઃખ કેમ આ કેમ સંસાર કેમ મારી સાથે મારા ઘરે કેમ ચોરી છે, આ બધા જ ઘરે ન થયું અને આ રાત્રે મારા ઘરે કેમ આવ્યો, એટલે મંદુકી ઉપનિષદ આ પ્રશ્નને ઉદ્દેશે, કયો પ્રશ્ન કેમ થયો એવું કહે છે, શું જવાબ આપે તમે જોજો, તમે જાતે વિચારશો તો ખબર પડશે કે થયું જ નથી, એટલે આ જ જવાબ આપણે આના આપણે જવાબ આપતા હોઈએ કે પૂર્વ જન્મમાં તે આવું કર્યું હશે કે કોકને આમ કર્યું હશે, તો તને આ બધા જવાબ આપીએ છીએ એ ખોટા પણ નથી,
કરીશું એટલે આપની મુક્તિ ક્લિયર થઈ જશે. મુક્તિ તો છે જ, પણ મુક્તિ અનુભવવાની નથી, કારણ કે આ જવાબ સમજતા આ જવાબ સમજીશું. શિક્ષકમાં હવે જે ચર્ચા આવે છે એ સમજીશું એટલે મુક્ત સમજશું. અને નહીં સર ક્યારે ક્યારે પણ પ્રશ્નનો અંત આવવાનો જ નથી. ગમે ત્યાં જઈએ, ગમે તે જ્યોતિષ, ગમે તે એડજસ્ટમેન્ટ, ગમે તે ઊંચું નીચું ગમે તે કરીએ, એ વહેલું મોડું અત્યારે ઉકેલ લાગતો હોય એ વળી પાછો ગાંઠ થઈ જશે. પતંગ પતંગ ચગાવતા તો ગાંઠ ખોલી નાખે, દોરીની ગાંઠ વળી ગઈ, માણ માણ ખોલી, એટલે કેટલી વાર કે પાછી ગાંઠ વળવાની, પાછો પેચ લાવવાનો અને પાછી ગાંઠ વળશે આવવાનું જ. એટલે આ સમજવાની જરૂર છે. આ સમજાય જશે તો બધું સમજાય. પછી બીજું કઈ જાણવાનું રહેશે? આ જાણી લીધું શ્વેતકેતુને કે છે ઉત્તાલી તો જાણ્યા તો ભાઈ લાગે છે કે તું બધું જાણે છે, જાણવા જેવું બધું જાણે છે. એવું શું? તો કે અશ્રુતમ શ્રુતમ ભવતી, અશ્રુતમ શ્રુતમ ભવતી, એવું જાણી લાવ્યો છું ભાઈ. જેનાથી ન સાંભળ્યો હોય અશ્રુતમ, જે દ્વારા અશ્રુતમ, અશ્રુતમ એટલે જે ન સાંભળ્યો હોય, શ્રુતમ ભવતી સંભળાવી દે, જેના દ્વારા યેન અમતમ મતમ ભવતી, જે વિચાર્યું ના હોય અથવા જેના વિશે વિચાર ના કર્યો હોય એ વિચારાય જાય. અવિજ્ઞાતમ વિજ્ઞાતમ ભવતી, એવું છે એવું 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 તો જનતાને ખબર છે ભાઈ. એટલે પેલો તો એકદમ શોકી ગયો, આવું તો મને ખબર જ નથી કે આવી વસ્તુ હોય, આવું એક જ્ઞાન હોય જેનાથી આ બધું થઈ જતું હોય, એવું એક કમ્પ્લીટ નોલેજ હોય જેના પછી કશું કરવાનું, જાણવાનું, સમજવાનું, મેળવવાનું, જોવાનું કે બાકી ના રહે, એ પ્રકારનું કમ્પ્લીટ હોય તો મને ખબર જ નથી. એ હું કહું, એ હું કહું, ચાલ ઘરમાં જ્યાં જ્ઞાન હતું, પપ્પા પાસે, ગુરુ ઘરના ગુરુ પાસે જતું આ જ્ઞાન, એ પેલો પણ ખબર પડી, ઓ તમારી પાસે છે, બેન તરત તેની પછી એની ઘરમાં આવે. પણ ટૂંકમાં અહીં પણ એ કે આ જાણવાનું છે, એટલે હવે 16મા શ્લોકમાં અને 17મા શ્લોકમાં એ વસ્તુ સમજાવે છે. આપણું સરળ રોજબરોજની વસ્તુ, રોજબરોજની જ વાત થઈ રહી, પણ આ રોજબરોજમાં જે દ્રષ્ટાંત આપણે આપીએ છીએ એમાં જ વેદાંત છે અને એમાં જ આપણા જીવનનું રહસ્ય છે. જ્ઞાન અને અજ્ઞાન આમાં આ સમજાય ગયું તો જ્ઞાન અને આ ન સમજાયું તો અજ્ઞાન, અને અજ્ઞાન ચાલતું જ રહેશે. એટલે કે કેરી ફોરવર્ડ, કેરી ફોરવર્ડ, આગળ ને આગળ લઈ જાય, એક જન્મમાંથી બીજે, બીજે થી ત્રીજે, કેરી ફોરવર્ડ કરતા આવ્યા છે આ જ્ઞાન. એટલે એ કે છે 17મા શ્લોક, જીવ કલ્પના સર્વ કલ્પના મૂળ નીતિ ઉત્તમ. આપે કહ્યું કે જીવની કલ્પના બધા જ કલ્પનાના મૂળમાં છે. સૌથી પહેલી કલ્પના છે જીવની, સારી રીતે જીવ કલ્પના એક નિમિત્ત, તો પછી જીવની કલ્પના નું નિમિત્ત શું છે એને કારણે તો એ ઇતિ દ્રષ્ટાંતેન પ્રતિપાદયતિ. આવો પ્રશ્ન જો જન્મે એ દ્રષ્ટાંત સંતલિ
આપણને એક્ઝામ્પલ દ્રષ્ટાંત સહિત જયારે સમજાવવામાં આવે છે સરળ પડે, અને આ બાબતમાં તો ખાસ, કારણ કે બ્રહ્મ કે આત્મા જોવાનો વિષય નથી, એટલે દ્રષ્ટાંત દ્વારા સમજાવવું, અને દ્રષ્ટાંત એવું હોવું જોઈએ જે આપણો આ કેસ છે પરમાત્માનું જીવ બની જવું, પરમાત્માનું પરમ સત્યનું જીવ બની જવું, પરપૂર્ણનું જે પૂર્ણ છે તે અપૂર્ણ માને પોતાને, આવું આવી ઘટના થઈ ગઈ. કઈ ઘટના છે કે સંસાર એટલે કઈ ઘટના છે કે પૂર્ણ પોતાને અપૂર્ણ બની ગયો અથવા માને છે, સમથિંગ લાઈક ધીસ. કઈ રીતે દ્રષ્ટાંત થી સમજાવો, એ દ્રષ્ટાંત કે મળે નહીં તમને, આ ગ્રંથકાર આપણને આપે છે. ગ્રંથકાર આપણને દ્રષ્ટાંત લઈ આવે છે, અને શંકરાચાર્યજી મહારાજ પોતાના દ્રષ્ટાંત નો પછી પોતાના ગુરુ નો દ્રષ્ટાંત, ગુરુ ના ગુરુ આચાર્ય પરંપરા આજે દ્રષ્ટાંત પ્રાપ્ત થાય છે, એ દ્રષ્ટાંત થી આખું વેદ બોલો. આપણે કોઈ લેબોરેટરી ની જરૂર નથી, કશામાં મહાત્માઓને ઋષિ મુનિઓ કશાની જરૂર નથી. આ દ્રષ્ટાંત છે જીવનનું રહસ્ય. બંધન અને મુક્તિ વચ્ચે તો શું તફાવત, એ વસ્તુ આ દ્રષ્ટાંત થી સમજાવે છે. અનિચ્છનો 17મો શ્લોક. અનિશ્ચિતા યથા રજ્જુઃ, અનિશ્ચિતા યથા રજ્જુઃ, અંધકારે વિકલ્પિતા, અંધકારે વિકલ્પિતા, સર્પધારા વિધિર્ભાવૈઃ, સર્પધારા વિધિર્ભાવૈઃ, સર્વદાત્મા વિકલ્પિતઃ, રેગ્યુલર દ્રષ્ટા આમાં કશું ન હોય, પણ ન સમજો તો સમજાય, ન સમજો આ વસ્તુ, આ દ્રષ્ટાંત સહેલું છે પણ દાષ્ટાંત શું છે? દ્રષ્ટાંત તો બહુ સહેલું છે, દાષ્ટાંત, દાષ્ટાંત એટલે શું? દ્રષ્ટાંત ની મદદથી જે વસ્તુ સમજાવવામાં આવે છે એને કહેવાય દાષ્ટાંત, જેના માટે દ્રષ્ટાંત નો ઉપયોગ કરીએ જેથી શું સમજાવી શકાય, તો આપણે શું તેને મદદ થી સમજાવીએ, એ મદદ લઈએ દ્રષ્ટાંત, અને એના દ્વારા તે સમજાવીએ એને શું કહેવાય દાષ્ટાંત. આ દાષ્ટાંત અપૂર્ણ છે, દ્રષ્ટાંત તો સમજી જવાય, પણ દ્રષ્ટાંત ઉપર વિચાર, હવે આપણે સમજાવીએ છીએ, દ્રષ્ટાંત ઉપર જેટલો વિચાર કરશો એટલા વિચાર એટલું પછી ત્યાં લગાડવાનો પ્રયત્ન, ક્યાં દ્રષ્ટાંત ઉપર તો સમજાશે. ફક્ત દ્રષ્ટાંત આપણે આ ગુરુ સ્વામીની જેમાં કશું નથી, રજ્જુ સર્પમાં શું છે, પણ રજ્જુ સર્પ જ છે, જીવન આપણું રજ્જુ સર્પ જ છે, એવું જ જે પણ એ બધું એને આપણા આ દ્રષ્ટાંત લગાડતા અંધકારે નિમિત્ત સત્તમી, નિમિત્ત એટલે કારણ બતાવે કે અંધકારે યથા રજ્જુ, જયારે યથા હોય ત્યારે તથા ઉભેલું હોય અથવા એ અંધકારે અનિશ્ચિતા, જ્યારે રજ્જુ અંધકારમાં અંધકાર હોય ત્યારે એનું સ્વરૂપ બરોબર દેખાય ને અનિશ્ચિતા, સ્વરૂપ નો નિશ્ચય ના થાય, શું થાય છે? સ્વરૂપ નો નિશ્ચય થતો નથી, અને માટે નિશ્ચય નથી થતો એવી આપણને જયારે ખબર નથી હોતી, પણ
અને માટે આ થઈ જાય, ભૂલ થઈ જાય. સ્પષ્ટતાનો અભાવ એટલે ભૂલ થાય છે. ક્યારેય પણ આ તો સાદી વસ્તુમાં પણ સ્પષ્ટતાનો અભાવ, ક્લેરિટીનો અભાવ. કોઈ પણ વસ્તુમાં તમે સ્પષ્ટ હોવા, દિવસ દિવસ સ્પષ્ટ હોવું જોઈએ. એ ન હોય તો ઊંધું ચત્તું થવાનું જ. મને ખબર નહીં એનો એટલી જલ્દી ખાંડા થાય, મને ખબર. અને કોઈ પણ બાબત કઈ જોઈ શકે લગભગ લગભગ ને ખબર જોઈએ, તો બીજે સ્વરૂપ નો નિશ્ચય ન કર્યો કે તરત શું થયું, સર્પ સર્પ માની લીધો, ધારા ધારા દી પાણી નો રેલો વગેરે. અહીં તો બે જ વસ્તુ કરે, સર્પ પાણી નો રેલો વગેરે. હા ભાઈ, હા પાછો પદાર્થ રજ્જુ ને બદલે બીજા પદાર્થો વિકલ્પિતા. વિકલ્પિતા એટલે બહુ સારી રીતે કલ્પ વિશેષ છે, બહુ સારી રીતે એની કલ્પના થઈ ચૂકી. તત્વ અને સાગર આગળ જે પ્રકારે પ્રકારે શું કર્યું, પછી છેલ્લા ચરણ માં આટલું જ બોલે છે. એમ શું કે તદ્વત એ પ્રકારે આત્મા વિકલ્પિત, આત્મા ઉપર કલ્પના જે રજ્જુ ને બીજું મારી બેઠા, એમાં એમ કોને બીજું મારી બેઠા, મારી બેઠા યથા લોકે. હવે આપણે ટ્રાન્સલેશન જોઈએ, ભાષાંતર જોઈએ, શ્લોક જોઈએ. યથા લોકે સ્વેન રૂપેણ અનિશ્ચિત અનવસારિત અનવસારિત એવ ઇતિ રજ્જુ મંદઅંધકારે. આ બહુ અગત્યનો શબ્દ છે. કયા સમયે આવું થાય છે, મંદઅંધકાર પૂર્ણ અંધકાર પણ નથી. જુઓ હવે પછી સમજાવો, આ બહુ સમજવાની જરૂર છે કે પૂર્ણ અંધકાર હોય તોય આવું ના થાય, તો કઈ ખબર જ ના પડે. પછી સાપ હોય ને તો એ કાળું તો ચાલી ના જાય, કશું કઈ. પછી સાપ તો ગમે છે પણ તો કઈ ખબર જ ના પડે. પૂર્ણ પ્રકાશ હોય તોય કશું થવાની શક્યતા નથી. એટલે બે માણસ ફ્રી છે, જેને કોણ બે ફ્રી છે, સંપૂર્ણ અત્યારે એને કઈ તકલીફ નથી. તકલીફ તો છે એને ખબર નથી, તકલીફ તો છે. એમ ઘણા માણસ ને રોગ લાગે પડે પણ એને ખબર ના હોય, એટલે કેન્સર થઈ ગયો હોય પણ હજી બહાર નીકળ્યું જ નથી, હજી એને બતાવવાની શરૂ જ નથી કરી. અંદર છે, ડોક્ટરો કહે ને આ તો બહુ પહેલેથી હોય છે, દેખાવાનું શરૂ કરે. આપણે વીક પડવાની જરૂર છે, જેવા વીક પડ્યા એટલે પેલું વધતું જાય વધતું જાય વધતું જાય વધતું જાય. ત્યાં સુધી હોય છે ખબર, પણ આપણે સ્ટ્રોંગ હોઈએ ત્યાં સુધી એ આપણી સ્ટ્રેન્થ એને બચત ના આપવા. પણ વીક પડીએ એટલે એ રોગ પોતાનું કામ કરતો થઈ જાય. એટલે સાવ જાણતો નથી એને વ્યક્ત થશે. અત્યારે સંપૂર્ણ અજ્ઞાની છે એટલે એને ખબર નથી એ કઈ પરિસ્થિતિમાં. ચલો એમની વાત જવાબ. બીજો કોણ છે,
જ્ઞાન એ બધું જાણે એને દેખાય સામે શું છે દેખાય આ આ વસ્તુ છે પૂર્ણ પ્રકાશ છે આ દોરડું છે પૂર્ણ પ્રકાશ છે ફૂલ લાઈટ હેલોજન બધી ટ્યુબલાઇટ આ શું એકદમ પ્રકાશ તો કોઈ તકલીફ નથી પડે દોરડી પડે પગ ઉપર ચાલી જાય બધું થાય સંપૂર્ણ અંધકાર હોય આ રસ્તામાં પડ્યું હોય કોઈ આપણને કઈ તકલીફ નથી પડે પણ લખ્યું અહીંયા મંદ અંધકારે મંદ અંધકાર મંદ અંધકાર એટલે શું પૂર્ણ પ્રકાશ નથી અને સંપૂર્ણ અંધકાર ડાર્ક નાઇટ એવું નથી અને પૂર્ણ પ્રકાશ એવું પણ હમણાં એક ગ્રહણ થયું ચંદ્ર ગ્રહણ એટલે ભયંકર અંધકાર પાવ કાળો કે પાવું કે વ્યવસ્થિત ડાર્ક એ આવી કોઈ પરિસ્થિતિ છે ત્યારે શું થાય છે જુઓ ત્યારે શું થાય આ છે તમે જોયું બધા સ્પષ્ટ નથી ખબર લાઈટ ના અભાવ પ્રકાશ ના અભાવે દેખાયું ખરું પણ તમને એની ખબર નથી કે આ રજ્જુ છે દોરડી છે એ ન દેખાવાનું કોને અંધકાર મંદ અંધકારે તમને એ ના દેખાવા દીધું મંદ અંધકાર આ પાઠ ભજવી જતો મંદ અંધકાર એટલા માટે એવી એક એવું એક મત છે કે અજ્ઞાન કેવું છે પોઝિટિવ છે અજ્ઞાન કેવું છે પોઝિટિવ વસ્તુ છે એક કહે છે એ ભાવાત્મક કે છે ભાવે કરતું નથી જળ નથી કહેતા કેમ કારણ કે આ મંદ અંધકાર તમને આ બતાવવા નથી દે આ શું છે છે પણ શું છે ના બતાવે આ છે ખરું બધા દેખાય છે ખબર છે વસ્તુ પણ છે એટલું મેં બોલતા તમે શું બોલો છો કઈ છે એવું ના બોલો આ એવું કરે છે હા એવું કરે છે માં શું કરે બીજું ઉમેરાવડાવીને બોલાવડાવે એટલે તમે કઈ છે એમ ના બોલો આ એવું પ્રકારનું અંધકાર છે કે વસ્તુ છે એને એનાથી વિપરીત એને એનાથી ઊંધી બતાવી દે છે એવું કોઈ દેખાય તો સમજીને ચાલે નહીં તો આપણે પડી જઈશું માળા તોકને દેખાય આ પદાર્થ તોકને માળા જેવો દેખાય તો શું થાય એ લેવા છે ચિરપ્યા કોઈકને સાપ દેખાય તો શું થાય એટલે વસ્તુ છે એ સ્પષ્ટ ન દેખાય એટલે બીજી વસ્તુ એ સ્થાન લઈ લીધું હું આ કહેવા માંગુ છું મંદ અંધકાર આવી રમત રમી જતું રહે છે એને બીજી રૂપે બતાવી જતું રહે છે આ કર્યું છે ઘણી વાર માણસ નિર્દોષ હોય ને તો પણ કોઈક આપણી કાન બગડે નહીં કરે તમે ખબર છે શું ચાલી રહ્યું છે કોણ છે એ દેખાય છે જાણવામાં દેખાય છે સારા બાકી કઈ બહુ દેખાય છે સરળ પણ બધી ખબર આવું કઈ કે ને એટલે આપોઆપ આપણે શું કહે દંભી આપણું મગજ છે સમજો તમ આ માયા છે સ્પષ્ટતાનો અભાવ એટલે બીજું કઈ ત્યાં જન્મી ગયું આપણા મગજમાં બીજું આવી છે અને તરત જ આપણે જજમેન્ટ પાસ થાય તરત જ મગજમાં સ્પષ્ટતાના અભાવે જજમેન્ટ આવી જાય વિચાર જજમેન્ટ એટલે ખૂબ નિર્ણય થઈ જાય એટલે શું કીધું હશે ક્યારે અરે ગૌરવ અનિશ્ચિતા શું શબ્દ વાપર્યો શબ્દ વાપર્યો
कृतिका यथा रज्जु रज्जु नो निश्चय थयो अन निश्चय योग्यता थयो तो खोटो थई गयो हाँ तो योग्य निश्चय अथवा अर्थात योग्य लेखाओ अथवा उंदू देखा है उंदू मालूम मगर देखा है मगर देखने तो मंद अंधकार मैंने उंदू बताए थे इसलिए अज्ञान में क्यों रहते भाव रूप के भाव रूप से क्यों विचित्र बता रहे हैं छह रज्जू इसमें छह छह पेच्छे प्रेमिसांते इन स्वरूप में निश्चय न करो प्रकाश ना अभाव माटे शु करो सर्प जन्मी करो तब शु करो सर्प तब शु बोलो जो आ सर्प छे शु करो जो आ आ तो साचु निकलो ना देखा रहे हो, इतने आपको आप कोई नहीं राज हो या वगैरह
જન્મ થયો છે, પાપનો જન્મ થાય છે ત્યારે એ વાસ્તવિક સ્વરૂપનું દંડાય છે. તમને ખબર નથી પણ તમારા મગજમાં દંડાય છે. ત્યારે શું થયું છે? એનું વિશેષ જ્ઞાન નથી, સામાન્ય જ્ઞાન થશે. સામાન્ય જ્ઞાન એટલે શું? અનિર્વચનીય ખ્યાતિ એમ કે અનિર્વચનીય
એટલે કોઈ રીતે આપણે આ સિદ્ધ કરી શકીએ એમ નથી, સમજાવી શકતા સમજાવી શકીએ એમ નથી કે આ સર કેમ દેખાયો, આ ક્યાં રહેલો સર દેખાઈ ગયો, કેમ કે મારી જાતને જીવ માન્યો, માન્યો બસ માન્યો વેદાંત શું કે છે માન્યો એ કેમ નો સાચો જવાબ છે, કે અને કઈ રીતે એ સમજાવી શકાય એમ નથી. સમજાવી શકાયું હોત તો શું કે છે ખબર છે એ સાચું છે, જગતમાં જે સાચું છે એ સમજાવી શકાય, ખોટી વસ્તુ સમજાવી ના શકાય. તરત ખબર સમજાવો ક્યાંથી પડે નીકળે છે એ આવવા માટે, આ ઉભે કેમ આવી, અહીંયા કેમ આવી, કારણ કે જમીનમાં છે, ઉપર કેમ આવે, અહીંથી ઉપર ઉપર હતી નીચે કરે ત્યાંથી નીચે આવે, અને અહીંથી કઈ બંધ કરી કે હવે ગાર્ડન માં રહે. અમદા તર્ક પર્યંત અંતર એવા આપણે કહીએ ક્યાંથી આવ્યું, ક્યાં પણ જાળીમાં એ આવી ફિલિપાની જવાબ એ આવી ગયો તો ત્યાં તો સાચો થઈ ગયો, તો ત્યાં સાચો થઈ ગયો જાળીમાં સર સાચો થઈ ગયો. નો વેદાંત શું કહે છે, કોઈ જવાબ યોગ્ય નથી, માત્ર ને માત્ર આ કેમ છે ખબર નથી, કારણ કે એ છે નહીં, એ વસ્તુ હોય જ નહીં, એ કેમ સમજાવી, જે વસ્તુ હોય નહીં એને કેમ સમજાવવું, તો બસ સમજાવવું શક્ય, કારણ કે પીડે એટલે સમજાવે, બાકી અમારે સમજાવવું છે કોઈ લીધો સમજાવો એ અમારી કોઈ જવાબદારી નથી. આ તો તું પીડાય છે તારી પીડામાંથી તને નિવૃત્ત કરવા માટે આ જવાબ આપવામાં આવે, બાકી પૂર્ણ પ્રકાશ વર્ણન તો ક્યાં હતા, કયા હતા, કયો હતા એ એમ છે. અનિશ્ચિત આ નિશ્ચિત ન કર્યો માટે આ દેખાય, એટલે એક દ્રષ્ટાંત આવે છે કે યદિ પૂર્વમેવ રજ્જુ સ્વરૂપેણ નિશ્ચિતાસ્ય ન સર્પાની વિકલ્પઃ અભવિષ્યત્, જો પહેલેથી બધા સ્પષ્ટ જણાયો હોત તો આ સર્પ વર્ગ જન્મ્યા હોત ને, જેવી રીતે પણ તો કે મારી આંગળી સ્વહસ્ત અંગુલ્યાદિષુ, આ આપણી આંગળી વિશે આપણે ક્યારેય ભ્રમ નથી થતો કે આપણી બીજું શું થાય છે, કોઈ પ્રાણી છે ત્યાં ઘોડા દોડે છે આવું કઈ થતું નથી, આવું કેમ દ્રષ્ટાંત આપે છે, મને પ્રાઉડ દ્રષ્ટાંત દર્શકાર આપે છે કે જેના વિશે આપણે ખૂબ સ્પષ્ટ જાણીએ છીએ જોઈએ છીએ કે મારી આંગળી છે એ કોઈ ભ્રમ નથી છે, જ્યાં સ્પષ્ટતા છે ત્યાં ભ્રમ છે નહીં, જે અસ્પષ્ટતા છે ત્યાં ભ્રમ, નિશ્ચયનો અભાવ છે ત્યાં ભ્રમ છે, જે સ્વરૂપનો નિશ્ચય નથી ત્યાં ભ્રમ છે, જે સ્વરૂપનો નિશ્ચય છે ત્યાં કોઈ ભ્રમની શક્યતા નથી, અને જો સ્વરૂપનો નિશ્ચય થયો હોય તો જીવ રહેતો એ હવે ને પાછલો પાઠ જે છે એ આપણે નેક્સ્ટ ટાઈમ જોઈએ. ચોથું ચરણ શું કે પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં માધરાયણં સૂત્ર ભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. વ્યોમવસ્ય
सत्य हाय दक्षिणा मूर्ति।